હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગુંડાનો સંભારો। આ ગુંડાનો સંભારો ખાવામાં ખૂબ જ હેલ્ધી છે। તો ચાલો ગુંડાના સંભારાની રેસીપી જોઈ લઈએ। રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ગુંડાનો સંભારો બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ જેટલા ગુંડા લીધા છે અને ગુંડાને મેં પહેલેથી જ ધોઈને સાફ કરી લીધા છે। હવે ગુંડાની ઉપર જે દાળખીનો ભાગ છે તેને આપણે હટાવી લઈશું અને તેને આ રીતે કાઢી લઈશું। તો મેં અહીં પહેલાં બધા જ ગુંડામાંથી દાળખીનો ભાગ કાઢી લીધો છે। પછી એક ગુંડું લઈ બે ભાગમાં આ રીતે કટ કરી લઈશું અને તેની અંદર રહેલા થળિયાને કાઢી લઈશું, એટલે ગુંડામાં જે પણ કંઈક ચીકાશ હશે તે અલગ થઈ જશે। તમે આ રીતે ગુંડાને દસ્તાની મદદથી તોડીને પણ થળિયાનો ભાગ અલગ કરી શકો છો। તો પહેલાં આ રીતે બધા જ ગુંડામાંથી થળિયા કાઢી લઈશું। તો મેં અહીં બધા જ ગુંડામાંથી થળિયા કાઢી લીધા છે। હવે ગુંડાની ઉપર 1/4 ટેબલસ્પૂન જેટલું મીઠું સ્પ્રિંકલ કરી દઈશું અને ગુંડાને 4 થી 5 મિનિટ માટે રહેવા દઈશું। 5 મિનિટ પછી આ રીતે મીઠાવાળી આંગળી કરી ગુંડામાંથી ચીકાશ અલગ થઈ હોય તેને આપણે કાઢી લઈશું। આ રીતે ગુંડામાંથી ચીકાશ દૂર કરવી ખૂબ જ જરૂરી છે, એટલે ખાતી ઘડીએ ગુંડા તમને બિલકુલ ચીકણા નહીં લાગે। તો અહીં ગુંડામાંથી બધી જ ચીકાશ દૂર થઈ ગઈ છે। હવે આપણે તેનો સંભારો બનાવીશું। તો એક પેન લઈ તેમાં આપણે 1/2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે તેમાં 1/2 ટેબલસ્પૂન જેટલા આખી મેથીના દાણા ઉમેરીશું। મેથીના દાણાનો કલર થોડોક ચેન્જ થાય ત્યાં સુધી થવા દઈશું। મેથી શેકાઈ જાય પછી તેમાં 1/2 ટેબલસ્પૂન જેટલી રાઈ નાખીશું અને સાથે જ આપણે તેમાં 1/4 ટેબલસ્પૂન જેટલી હિંગ નાખીશું। પછી તરત જ તેમાં જે ગુંડા સાફ કરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું અને સાથે જ તેમાં 1/2 ટેબલસ્પૂન હળદર અને 1/4 ટેબલસ્પૂન મીઠું ઉમેરીશું। આગળ આપણે ગુંડામાં મીઠું ઉમેર્યું હતું, એટલે મીઠું ઉમેરતી વખતે થોડુંક ધ્યાન રાખીને ઉમેરવાનું। સાથે મેં અહીં 2 થી 3 નંગ જેટલા મોળા મરચાંને કટ કરી લીધા છે, તો તે ઉમેરીશું। હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી ગુંડાને ઢાંકીને 3 થી 4 મિનિટ માટે થવા દઈશું। 3 થી 4 મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી તેને ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો આપણા ગુંડા હજી થોડાક કાચા છે। ગુંડા થોડાક બફાશે એટલે તેનો કલર પણ થોડોક ચેન્જ થઈ જશે। તો ફરીથી ઢાંકણું ઢાંકી આપણે તેને 3 થી 4 મિનિટ માટે થવા દઈશું। તો લગભગ 7 થી 8 મિનિટ પછી આપણે ગુંડાને ફરીથી ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો ગુંડાને કટ કરીએ તો સરળતાથી કટ થઈ જાય છે, એટલે આપણા ગુંડા થઈ ગયા છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગુંડાના સંભારાને બાઉલમાં ગરમા ગરમ સર્વ કરી લઈશું। તો આ ગુંડાનો સંભારો ખૂબ જ ઓછા સમયમાં ઝટપટ બની જાય છે અને અત્યારે ગુંડાની સિઝન છે, તો તમે પણ આ રીતે ગુંડાના સંભારાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો। મારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે। જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।